વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે આંકડાશાસ્ત્ર વિષયનું એના કેટલા ગુણભાર છે, કેટલા પ્રકરણો છે, એની બ્લુપ્રિન્ટ, પેપર સ્ટાઇલ વગેરે વિશે ચર્ચા કરી. તો આજે આપણે જે આંકડાશાસ્ત્રની અંદર ભાગ નંબર 1 ની અંદર જે પ્રથમ ચેપ્ટર છે સૂચકાંક, એની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એના વિભાગની અંદર વાત કરીએ તો લાસ્ટ લેક્ચરમાં જોયું એ પ્રમાણે વિભાગ A, B, C, D અને F માં આ ચેપ્ટર છે પૂછાય છે. એના પ્રશ્ન નંબર પણ ફિક્સ છે કે વિભાગ A ની અંદરથી 1 નંબરનો જે MCQ છે પૂછાય છે, વિભાગ B ની અંદર 11 નંબરનો પ્રશ્ન પૂછાય છે, વિભાગ C ની અંદર 21 નંબરનો પ્રશ્ન પૂછાય છે, વિભાગ D માં 31 નંબરનો પ્રશ્ન પૂછાય છે અને વિભાગ F ની અંદર 43મો પ્રશ્ન પૂછાય છે. એના ગુણભાર 1, 1, 2, 3 ને 5 એટલે કુલ 12 માર્કનું આ ચેપ્ટર છે એ રહેલું છે. એટલે આ બ્લુપ્રિન્ટ પ્રમાણે દરેક ચેપ્ટરનું આ રીતે છે આપણે માળખું છે આપણે આગળ જોવાનું છે. વાત કરીએ કે સૂચકાંક, તો સૂચકાંક કહેવાય કોને, એની બેઝિક માહિતી જોઈએ તો કોઈ પણ વસ્તુ સાથે સંકળાયેલ ચાલુ સમયની કિંમતમાં કોઈ ચોક્કસ નિશ્ચિત સમયની તેની કિંમતમાં થતા સાપેક્ષ ટકાવારી ફેરફારને સૂચકાંક કહેવાય છે. સૂચકાંકને વિદ્યાર્થી મિત્રો ઇન્ડેક્સ કહેવાય છે, એટલે એનો સાંકેતિક ભાષામાં એનું કહેવાય I. સૂચકાંક એટલે ઇન્ડેક્સ, એને આપણે કહેશું I. તો સૂચકાંકનો ઉપયોગ ક્યાં થાય તો અર્થશાસ્ત્રની અંદર લોકોનું જીવન ધોરણ, જીવન નિર્વાહ આંક, માનવ વિકાસ આંક, ગરીબીનો આંક, ફુગાવાનો દર, નાણાકીય વિશ્લેષણ વગેરેની ગાણિતિક પ્રક્રિયા કરવા માટે ઇકોનોમિક્સને સપોર્ટ કરતું આ ચેપ્ટર એ સૂચકાંક છે. એની વ્યાખ્યા આપણને એવી કહે છે કે કોઈ પણ વસ્તુ સાથે સંકળાયેલ, એટલે કોઈ વસ્તુ એને સંકળાયેલ વસ્તુ છે એમાં 2 વર્ષની માહિતી છે આપણે લેવાની છે. ચાલુ સમયની કિંમતમાં, ચાલુ એટલે કરંટ, કે જે વિશે આપણે માહિતી જોવાના છે, એટલે કે ચાલુ સમયની કિંમતમાં કોઈ ચોક્કસ નિશ્ચિત સમયની તેની કિંમતમાં થતા સાપેક્ષ ટકાવારી ફેરફારને સૂચકાંક કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, દરેક વ્યાખ્યાની અંદર એક કીવર્ડ હોય છે. અહીંયા કીવર્ડ છે સાપેક્ષમાં થતા ટકાવારી ફેરફારને સૂચકાંક કહેવાય છે. અહીંયા 2 વર્ષની માહિતી આવી કે ચાલુ સમય અને નિશ્ચિત સમય, એટલે કે 2 વર્ષની માહિતી લઈએ તો એમાં એક છે આધાર વર્ષ અને એક છે ચાલુ વર્ષ. ડીપમાં અભ્યાસ કરીએ આપણે તો કે આધાર વર્ષ કોને કહેવાય તો દેશી ભાષામાં આપણે કહીએ એને જૂનું વર્ષ કહેવાય. ફોર એક્ઝામ્પલ તરીકે 2010 ને 2015 હોય તો 2010 એ જૂનું વર્ષ છે, એને આપણે આધાર વર્ષ કહેશું, એટલે કે બેઝ યર. એટલે કહેવાનો મતલબ એ છે કે આધાર વર્ષ કોને કહેવું તો કે આપણે જે વર્ષને આધારે ચાલુ વર્ષની આપણે સરખામણી કરવાની છે અને એમાં કેટલો ફેરફાર થયો છે, ટકાવારી કેટલો ફેરફાર થયો છે એ જાણીએ છીએ, એ જે તે નિશ્ચિત કરેલ વર્ષને આપણે આધાર વર્ષ એનો આપણે અર્થ કરી શકીએ છીએ. તો એની વ્યાખ્યા જોઈએ કે વર્તમાન સમયની કિંમતને, એટલે કે ચાલુ સમયની કિંમતને કોઈ નિશ્ચિત સમયની ચલ કિંમત સાથે આપણે કમ્પેરિઝન કરીએ છીએ, સરખાવીએ છીએ, તો જે આપણે નિશ્ચિત વર્ષ પસંદ કર્યું, જે નિશ્ચિત સમય પસંદ કર્યો એને આપણે આધાર વર્ષ તરીકે કહેવામાં આવે છે. બીજો એક શબ્દ છે ચાલુ વર્ષ. તો ચાલુ વર્ષ જે છે એ નવું વર્ષ આપણે કહી શકાય. નવું એટલે કે જે તાજું વર્ષ, જે રિસેન્ટલી પાસ થયેલું વર્ષ છે એને આપણે ચાલુ વર્ષ કહીશું. જે વર્ષને આધાર વર્ષ સાથે આપણે સરખાવીએ, એટલે કે જે વર્ષ પસંદ કર્યું છે આપણે કોને તો કે આધાર વર્ષ સાથે સરખાવવા માટે એ પસંદ કરેલ વર્ષને આપણે ચાલુ વર્ષ કહેવામાં આવે છે. એની સાંકેતિક ભાષા જોઈએ. આ સાંકેતિક ભાષા જે છે એ આપણને આગળ વિભાગ D અને F ના દાખલા વખતે આપણને આ સાંકેતિક ભાષા જે છે કામ આવવાની છે. આધાર વર્ષને આપણે આગળ જોયું એ મુજબ જૂનું વર્ષ કહેવાય છે. એને સાંકેતિક ભાષામાં 0 એટલે કે 0 વડે દર્શાવાય છે. ચાલુ વર્ષ એટલે કરંટ યર, એટલે કે એને આપણે દેશી ભાષામાં કહીએ તો નવું વર્ષ. આપણે આગળ જોયું એ મુજબ 2010 અને 2015 નું વર્ષ હોય તો 2010 જે છે એ જૂનું વર્ષ છે અને 2015 જે છે એ નવું વર્ષ છે. તો 2010 ને આધાર વર્ષ કહેવાય, એટલે એને સાંકેતિક ભાષામાં 0 કહેવાય છે, અને 2015 ને ચાલુ વર્ષ કહેવાય, એટલે કે નવું વર્ષ કહેવાય. એને સાંકેતિક ભાષામાં આપણે 1 વડે દર્શાવવામાં આવે છે. તો આ આધાર વર્ષ જે છે એ પસંદ કેમ કરવું, એટલે કોઈ એક વર્ષ પસંદ કરવાનું છે, એને આધારે
ચાલુ વર્ષમાં ક્યાં ક્યાં ફેરફાર થાય છે એની આપણે ટકાવારી નક્કી કરવામાં આ સૂચકાંક જે છે મદદ કરી શકે છે. તો આધાર વર્ષની પસંદગી કેવી કરવી જોઈએ, એ વર્ષ કેવું હોવું જોઈએ? તો કે જે વર્ષમાં કોઈ કુદરતી આફત ન હોય, કોઈ હડતાલ ન થઈ હોય, કોઈ હુલ્લડ ન થયા હોય, ધરતીકંપ ન થયો હોય, અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ જેવી આફતો સિવાયનું વર્ષ પસંદ કરવું જોઈએ. રિસેન્ટલી વાત કરીએ મિત્રો તો કોરોના જે આ વર્ષે આવ્યો છે એને હિસાબે આખું વિશ્વ બંધ છે. તો આ વર્ષને ભવિષ્યમાં કોઈ દિવસ આધાર વર્ષ તરીકે પસંદ કરી શકાશે નહીં, કેમ કે આ વર્ષે આપણું અર્થતંત્ર, વિશ્વનું અર્થતંત્ર જે છે એ ઝીરો લેવલ ઉપર છે, સાવ બંધ છે, નહિવત છે. તો આના આધારે આપણે ભવિષ્યમાં કેટલો વિકાસ કરવાના છીએ એ આપણે ટકાવારી કાઢીએ તો પણ એ આપણને ગેરમાર્ગે દોરી શકે છે. એટલે આધાર વર્ષ જે છે એ કુદરતી આફત સિવાયનું પસંદ કરવું જોઈએ કે જે વર્ષે એક નોર્મલ ક્રિયા થઈ હોય, નોર્મલ ઇકોનોમિક્સ જળવાયેલું હોય. તો એવા વર્ષને પસંદ કરીએ તો ભવિષ્યમાં આપણે ખરેખર ગ્રોથ કર્યો છે કેમ એ આપણે જાણી શકીએ છીએ. આધાર વર્ષની પસંદગી આંકડાશાસ્ત્રમાં કુલ બે રીતે કરી શકાય છે. એક તો સ્થિર આધારની રીતે, સ્થિર મીન્સ કે અચલ, અને બીજું છે કે પરંપરિત આધારની રીતે. વિદ્યાર્થી મિત્રો, રિસેન્ટલી જે એક્ઝામ લેવાની માર્ચ 2020 ની અંદર જે બોર્ડની પરીક્ષા લેવાની, એમાં વિભાગ બી ની અંદર 11મો પ્રશ્ન 1 માર્કમાં પૂછાણો છે કે આ બંને રીતની અંદર મુખ્ય તફાવત શું છે? તો તફાવત એ છે કે જે અચલ આધારની રીત છે, જે સ્થિર આધારની રીત જે છે એમાં વર્ષ છે, આધાર વર્ષ જે છે એ સ્થિર રહે છે, બદલાતું નથી. અને જે પરંપરિત મીન્સ કે પરંપરા જે છે એ આપણે આવવાની છે, એમાં ચેન્જીસ થવાના છે. એટલે પરંપરિત આધારની રીતમાં વર્ષ, બેઝ યર જે આધાર વર્ષ જે છે એ બદલાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક બેઝિક કન્સેપ્ટ સાથે એની વ્યાખ્યા, આધાર વર્ષની વ્યાખ્યા, સૂચકાંકની વ્યાખ્યા, ચાલુ વર્ષ, સાંકેતિક ભાષા અને પસંદ કરવાની રીત જે છે એ આપણે આજે જોઈ. એની બે રીત. વિદ્યાર્થી મિત્રો, ગાણિતિક પ્રક્રિયાની અંદર આમ તો આ બંને દાખલાઓ છે, એની રીત છે, પણ હજી એક રીત છે, રીત નંબર 3. રીત નંબર 3 કહે તો કે એકબીજામાં રૂપાંતર કરવું. એ રૂપાંતર કરીએ આપણે તો એ રીત જે રીત નંબર 3 છે. પણ ખરેખર આધાર વર્ષની પસંદગીની કુલ મુખ્યત્વે બે રીત છે. એમાં એક સ્થિર આધારની રીત અને બીજી છે પરંપરિત આધારની રીત. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આના જે ગાણિતિક દાખલાઓ જે છે એ આપણે જોવાના છે. તો આજે આપણે આ બેઝિક વ્યાખ્યાઓ અને એની જે પસંદગી કરવાનો વર્ષ કેમ પસંદ કરી શકાય એ આપણે જોયું. પાઠક પરિવાર આપને ફરી વિનંતી કરે છે કે સ્ટે હોમ, સ્ટે સેફ. થેન્ક યુ.